से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम, से ना रुके। नमस्कार विद्यार्थी मित्रों, हूँ पीयूष दवे श्री सनफ्लावर विद्यालय खोलियादમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12ની અંદર યુનિટ 1 કેન યુ ઇન્સ્ટોલ લવ એના વિશે જ ચર્ચા કરવાની છે। આની પહેલાંના આપણે 4 થી 5 લેક્ચરની અંદર આપણે આ જ ટોપિક ચર્ચા કરી હતી। આજે આપણે યુનિટ 1ની અંદર જે લાસ્ટ આપણે સ્ટોપ થયા હતા ત્યાંથી આપણે કન્ટિન્યુ કરવાનું છે। એના વિશે આપણે ચર્ચા કરવાની છે। લાસ્ટમાં આપણે સેલ્ફ એક્સેપ્ટન્સ આના વિશે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરેલી હતી। સ્વની સ્વીકૃતિ મેં તમને કીધેલું કે સેલ્ફ એક્સેપ્ટન્સ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ। સ્વની સ્વીકૃતિ કરવી એ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે। સ્વની સ્વીકૃતિ એટલે આપણે આપણી જાતને ક્યારેય ઇગ્નોર કરવાની નહીં। હું આ કાર્ય કરવા માટે સક્ષમ છું, બસ। ક્યારે આપણે આપણી જાતને બીજાની કમ્પેરિઝનમાં નીચે ગણવાની બિલકુલ જરૂર નથી। હા, એના માટેની કન્ડિશન છે કે તમારે થોડીક વધુ સ્ટ્રગલ કરવું પડે, વધુ મહેનત કરવી પડે, આ વસ્તુ છે। પરંતુ આપણે આપણી જાતને બીજાની કમ્પેરિઝનમાં નીચે ગણવાની બિલકુલ કોશિશ કરવાની નથી। ત્યારથી આપણે આગળ પેજ નંબર 2માં રાઈટ સાઈડમાં જે ફર્સ્ટ પેરેગ્રાફ આપણે કમ્પ્લીટ કરેલો, લાસ્ટમાં આપણે એવું કીધેલું, એક્સલેન્ટ યુ આર ગેટિંગ ગુડ। જો તમે સ્વની સ્વીકૃતિ કરતાં શીખી ગયા છો અથવા ચાલુ કરી દીધું છે તો તમારા માટે ખૂબ જ સારી વસ્તુ છે। પછી કસ્ટમર થેન્ક યુ, કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ। તો કસ્ટમર દ્વારા એવું કહે છે કે હા મેં મારી સ્વની સ્વીકૃતિ ચાલુ કરી દીધી છે, તો એના રિપ્લાયમાં કસ્ટમર થેન્ક યુ કહે છે। અગેન કસ્ટમર કહે છે, કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ એટલે કે પ્રતિનિધિ, યુ વેલકમ, તમારું ખૂબ સ્વાગત છે। પછી આગળ કહે છે ક્લિક ઓન ધ ફોલોઈંગ ફાઇલ્સ, ઉપર જે નીચે આપેલી જે ફાઇલ છે એની ઉપર તમે ક્લિક કરો એન્ડ ધેન કોપી ધેમ ટુ ધ માય હાર્ટ। અત્યારે હવે આપણે જેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ બધી જ ફાઇલ ઉપર તમે ક્લિક કરો અને માય હાર્ટ એટલે કે આપણું જે માઇન્ડ છે, આપણું જે હાર્ટ છે એની અંદર તમારે ઇન્સ્ટોલ કરવાની છે ફાઇલ્સ એન્ડ ધેન કોપી ધેમ ટુ માય હાર્ટ ડિરેક્ટરી। માય હાર્ટ ડિરેક્ટરી છે, મારું જે હાર્ટ છે, મારું જે માઇન્ડ છે એની અંદર નીચે જે આપેલી બધી જ જે ફાઇલ છે એને ક્લિક કરવાની છે અને ઇન્સ્ટોલ કરવાની છે। હવે કઈ છે ટુ ધ માય હાર્ટ ડિરેક્ટરી forgiveness.doc। આપણે આની ફર્ગિવનેસ શબ્દ આની પહેલાં ચર્ચા કરેલી હતી, તો પહેલી ફાઇલ કઈ છે forgiveness.com। માફ કરવાની જે વૃત્તિ છે એ તમારે વચ્ચે તમારા માઇન્ડમાં હર હંમેશ માટે ક્રિએટ કરવાનો છે અને યાદ રાખવાનો છે કે આપણે બધાને માફ જ કરવાના છે, નાની મોટી ભૂલ થઈ ગઈ હોય તો પણ। મેં તમને ગઈકાલે એક્ઝામ્પલ આપેલું, એ આપણે બીજી વાર એક્ઝામ્પલ આપવાની બિલકુલ વિદ્યાર્થી મિત્રો જરૂર નથી કે આપણાથી ભૂલ થઈ જાય છે તો આપણે માફી માંગવાની અથવા આપણે કોઈ માફ કરવી આશા રાખીએ છીએ, પણ જ્યારે આપણે કોઈકને માફ કરવાનો સમય આવે છે ત્યારે આપણે માફ કરી શકતા નથી। તો એ બધું સાઈડ આપણે શું માફ કરવાનું, forgiveness.doc, માફ કરવાની જે વર્ચ્યુઝ છે એ આપણે બિલ્ડઅપ રાખવાનું છે। બીજું છે સેલ્ફ એસ્ટીમ, આપણે વાત કરી હતી, જુસ્સો, હું આ કાર્ય કરી શકું એવું છું, સ્વની સ્વીકૃતિ। પછી realize.com, રિયલાઇઝ, કોઈ વસ્તુ તમારા દ્વારા કોઈ કાર્ય થઈ ગયું છે અને એ કાર્ય તમારાથી ભૂલ થઈ ગઈ છે તો એને રિયલાઇઝ કરો, અથવા તમને કોઈ તમારાથી બાય મિસ્ટેક કોઈ ખોટું કામ થઈ ગયું છે પણ તમને રિયલાઇઝ થાય છે, એ વસ્તુ ખોટી થઈ ગઈ છે એનું ભાન થાય છે તો ધેટ ઇઝ અ ગુડ ઇમ્પોર્ટન્ટ। તો રિયલાઇઝ, જ્યારે કોઈ વસ્તુ રિયલાઇઝ થાય છે તો એને વસ્તુ યાદ રાખો અને અગેન એ વસ્તુ રિપીટ ન થાય એનું તમે ધ્યાન રાખો। realize.text, તો રિયલાઇઝ, કોઈ વસ્તુ બાય મિસ્ટેક ભૂલ થઈ ગઈ છે તો એને રિયલાઇઝ કરવાની કોશિશ કરો, કારણ કે ભૂલ માણસો કોઈને જાણે અજાણે, માનો કે બાય ચાન્સ કોઈ વ્યક્તિને ભૂલ થઈ ગઈ છે અજાણે, તો પછી એ ભૂલનું એને પ્રાયશ્ચિત થાય છે, પ્રાયશ્ચિત કરે છે, પસ્તાવો થાય છે, તો ધેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ। એટલા માટે કહે છે realize.text। ત્યાર પછી છે goodness.doc, ગુડનેસ, ભલાઈ, સારું કરવાની વૃત્તિ, આપણામાં સારું કાર્ય કરવા માટેના જે વિચારો છે એ ગુડનેસ, ભલમનસાઈ, નોબલ કાર્ય, ઉમદા કાર્ય કરવા માટેની જે વિચારસરણી છે, નોબલ કાર્ય કરવા માટેના જે વિચારો છે
એ વિચારોની વાત કરે છે. તો આ બધી જ જે ફાઇલ છે એની ઉપર ક્લિક કરો અને માય આર્ટ ઉપર તમારે ઇન્સ્ટોલ કરવાની છે. હજી રિપીટ કરું, ફોરગિવનેસ, માફ કરવાની વૃત્તિ, સેલ્ફ એસ્ટીમ, સ્વની સ્વીકૃતિ, પછી રિયલાઇઝ વર્થ, કોઈક વસ્તુની તમને રિયલાઇઝ થાય છે તો એ વસ્તુ, અને ગુડનેસ, ભલમણસાઈ, સારું, એ બધી જ વસ્તુ તમે તમારા માઇન્ડની અંદર તમારે ઇન્સ્ટોલ કરવાના છે. ધ સિસ્ટમ વિલ ઓવરરાઇટ એની કન્ફ્લિક્ટ. જ્યારે આ ચારે ચાર ફાઇલ તમે તમારા માઇન્ડની અંદર ઇન્સ્ટોલ કરવા જઈ રહ્યા હશો ત્યારે ધ સિસ્ટમ વિલ ઓવરરાઇટ એની કન્ફ્લિક્ટ. તો એ ચાર ફાઇલ કોઈ સંઘર્ષ ક્રિએટ કરે એવી ફાઇલ હશે તો એ ફાઇલને રિમૂવ કરશે અને એની ઉપર આ ચાર ફાઇલ ઇન્સ્ટોલ થઈ જશે. એટલે આ ચાર વર્ચ્યુ તમારા માઇન્ડમાં હશે તો બીજા જે દુર્ગુણ છે, બીજા ખરાબ વિચારો છે એ ક્યારેય આવી શકશે નહીં. અને આવશે તો એની ઉપર કોપીરાઇટ થઈ જશે, એટલે કે એને રિમૂવ કરશે અને જે ચાર સદગુણ છે એ હંમેશા તમારા મગજમાં રહેશે. ત્યાર પછી છે એન્ડ બિગિન પેચિંગ એની ફોલ્ટી પ્રોગ્રામ. પેચ એટલે જોડવું. અને જો તમારા માઇન્ડની અંદર એવા ફોલ્ટી પ્રોગ્રામ હશે, એટલે કે એવા વિચારો ઉપર તમારા માઇન્ડમાં શું કાર્ય કરવું, શું કાર્ય ન કરવું, ઇનડિસાઇઝિવનેસ, અનિર્ણાયકની સ્થિતિ, એટલે કે કોઈ કાર્ય માટે તમે હજી પહોંચી શકતા નથી, કોઈ કાર્ય માટે તમે વિચારી શકતા નથી, એટલે પ્લસે વિચારો છો, માઇનસે વિચારો છો, મારે આ કાર્ય કરવું જોઈએ કે કાર્ય ન કરવું જોઈએ, આવી જે અનિર્ણાયકની સ્થિતિ છે, ઇનડિસાઇઝિવનેસ, અનિર્ણાયકની સ્થિતિ, એવી જો કોઈ સ્થિતિ હશે, એવી જો કોઈ ફાઇલ હશે તો એ ફાઇલને દૂર કરીને એને સારી જે વર્ચ્યુઝ છે ઉપર કીધું, ફોરગિવનેસ, રિયલાઇઝેસ, ગુડનેસ, આ બધી વસ્તુ એને જોડી દેશે. જોઈન્ટ જે ફોલ્ટી પ્રોગ્રામ છે, કન્ફ્યુઝ ક્રિએટ કરે એવા પ્રોગ્રામ છે, કન્ફ્યુઝ ક્રિએટ કરે એવા વિચારો છે, એ બધા જ વિચારોને ઉપર આપેલા જે સારા વિચારો છે એ જોઈન કરી દેશે અને જે દુર્ગુણ છે એને રિમૂવ કરશે. ઓલ્સો યુ નીડ ટુ ડિલીટ self-critic.x ફ્રોમ યોર ડિરેક્ટરી. સેલ્ફ ક્રિટિક, આ વસ્તુ ખૂબ જ મહત્વની, વિદ્યાર્થી મિત્રો સમજો. સ્વની આલોચના, પોતાની આલોચના ન કરશો. મારાથી આમ થતું નથી, હું આવો છું, મને આમ છે, પોતાનું ક્યારેય ખરાબ બોલશો નહીં. અને બીજાની હાજરીમાં તો નેવર, ક્યારેય નહીં. તો એટલા માટે શું કહે છે, સેલ્ફ ક્રિટિક, સ્વની આલોચના તો ક્યારેય કરશો નહીં. તમે જેવા છો, ભગવાને તમને સરસ જ ઘડ્યા છે, એને વધુને વધુ ડે ટુ ડે ઇમ્પ્રુવમેન્ટ કરવાની કોશિશ કરો. તમે જેવા વ્યક્તિ છો એવા તમે તમારી જાતમાં બિલકુલ પરફેક્ટ જ છો, એટલું યાદ રાખો. આપણે કયા ફેમિલીને બિલોંગ કરીએ છીએ એ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. આપણું ફેમિલી સારું જ છે અને આપણે પણ સારા જ છીએ. હા, અમુક પરિસ્થિતિમાં ખરાબ વિચારો, ખોટા વિચારો માઇન્ડમાં આવી ગયા હોય તો એને રિમૂવ કરો, પણ સ્વની આલોચના ક્યારેય કરશો નહીં. કારણ કે મોટાભાગના માણસોની ટેવ શું હોય, બીજાની કમ્પેરિઝનમાં મોટાભાગે તો માણસો બીજાની ખોદણી કરતા હોય, પણ એ સમયે પોતે પોતાના ગિરેબનમાં જોતા નથી પોતે કેવા છે. અને અમુક માણસો બિચારા એવા હોય છે પોતે પોતાની વાંક કાઢતા, હું આવો છું, મારો વાંક છે, એવું કે એ ભલે ઇનોસન્ટ ભાવે બોલતા હોય, નિર્દોષ ભાવે કહેતા હોય, પણ એવું પણ ક્યારેય કહેશો નહીં. એન્ડ ઓલ્સો નીડ ટુ ડિલીટ self-critic.x ફ્રોમ યોર ડિરેક્ટરી. તમારી ડિરેક્ટરીમાં તમારા માઇન્ડની અંદર જેટલા વર્ચ્યુઝ, બેડ યા ગુડ, બધા જે બેડ વર્ચ્યુઝ છે, ખરાબ વર્ચ્યુઝ છે, એ બધામાં રિમૂવ કરો. અને એમાં આ એક વસ્તુ, સ્વની આલોચના બંધ કરો. સ્વની આલોચના બંધ કરો એટલે વિદ્યાર્થી મિત્રો એની મિનિંગ એવો નથી કે પોતે પોતાના જ ગુણગાન ગાગા કરો. જો તમારામાં સદગુણ હશે તો તમે નહીં જણાવો ને તો એ ઓટોમેટિકલી તમારો સ્વભાવ, તમારું જે વર્ચ્યુઝ છે, તમારું જે બિહેવિયર છે, તમારું એટીટ્યૂડ છે, એના દ્વારા તમે કેવા છો એ એક્સપ્રેસ થઈ જ જશે. આપણે કેવા છીએ એવું આપણે આપણી જાતને બતાવવાની બિલકુલ જરૂર નથી. તો સેલ્ફ ક્રિટિક બંધ કરો. એન્ડ ધેન એમ્પ્ટી યોર રિસાયકલ બિન આફ્ટરવર્ડ્સ ટુ મેક શ્યોર ઇટ કમ્પ્લીટલી ગોન એન્ડ નેવર બેક. પછી એમ્પ્ટી યોર રિસાયકલ બિન, તમારા માઇન્ડની અંદર જે ખૂણામાં, આપણે કોમ્પ્યુટરની ભાષામાં રિસાયકલ બિન છે, તમે કોઈ વસ્તુ ડિલીટ કરો તો રિસાયકલ બિનમાં જઈને પડ્યું રહે. તો એવી રીતે તમારા સોફ્ટ કોર્નરમાં જે બેડ વર્ચ્યુઝ પડેલા છે એને ધીમે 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 રિમૂવ કરો. આફ્ટરવર્ડ ટુ મેક શ્યોર ઇટ કમ્પ્લીટલી ગોન એન્ડ નેવર બેક. અને ત્યાં સુધી રિમૂવ કરતા રહો અને તમે તમારા માઇન્ડને એટલું શ્યોર અપાવો કે ક્યારેય પાછા રિપીટ આવશે નહીં. ત્યાં સુધી તમે તમારા મગજને એક વસ્તુ સ્વીકારી દો કે હવે મારા માઇન્ડની અંદર જે ખરાબ વર્ચ્યુ, મેં જે વસ્તુ
અથવા મેં જે એવું નક્કી કરેલું છે કે હું આ પ્રકારના કાર્ય નહીં કરું, એને રિમૂવ કરેલા છે, સાઈડમાં મૂકેલા છે, એને કમ્પ્લીટલી ડિલીટ કરી નાખો. ત્યાં સુધી તમે શ્યોર થઈ જાઓ. કસ્ટમર ગોટ ઇટ. ઓકે. હે માય હાર્ટ ઇઝ ફિલિંગ વિથ રિયલી નીટ ફાઇલ. હવે મારું મગજ એકદમ રિયલી નીટ ફાઇલ, એકદમ કોરી ફાઇલ હોય એવું મને ફીલ થઈ રહ્યું છે. એટલે કે મારું માઇન્ડ એકદમ રિફ્રેશ થઈ ગયું એવું મને અનુભૂતિ થઈ રહી છે. smile.mpg ઇઝ પ્લેઇંગ ઓન માય મોનિટર રાઇટ નાઉ. હવે મારું જે હાર્ટ છે, મારું જે બોડી છે, મારું જે સ્ટ્રક્ચર છે, એમાં એકદમ સ્માઇલ આવી રહી હોય એવી મને અનુભૂતિ થઈ રહી છે. એટલે કે હું મારા માઇન્ડની અંદર બધા જ મેં દૂર કરી નાખ્યા છે. મારું માઇન્ડ એકદમ ફ્રેશ થઈ ગયું છે અને ફ્રેશ થયેલા માઇન્ડમાં સ્માઇલ હંમેશા આવી રહી છે. એન્ડ ઇટ શોઝ ધેટ, સ્માઇલ જે આવી રહી છે એ એવું દર્શાવે છે, ઇટ શોઝ ધેટ warmth.com, વોર્થ એટલે ઉષ્મા. આપણે ઉનાળામાં કેમ સનરેઝ, સૂર્યના કિરણો દ્વારા બહાર બેઠા હોય તો સરસ મને સૂર્યના કિરણો ઉપર બેઠા હોય તો એ સૂર્યના કિરણો આપણે સારા લાગે અને સવારે એકદમ આહલાદક એટમોસ્ફિયર હોય. તો સ્માઇલ આવવાને કારણે એકદમ મારામાં નવી પ્રકારની ઉર્જાનું સંચાર થઈ રહ્યું છે એવું મને ફીલ થઈ રહ્યું છે. પીસ.x, મારા માઇન્ડમાં અથવા મને એકદમ શાંતિની અનુભૂતિ થઈ રહી છે. એન્ડ કન્ટેન્ટમેન્ટ એટલે સંતોષની અનુભૂતિ થઈ રહી છે, સુખ શાંતિની અનુભૂતિ થઈ રહી છે. ક્યારે? મેં મારા માઇન્ડમાંથી બધા જ બેડ વર્ચ્યુઝને રિમૂવ કરી નાખ્યા છે પછી. આર કોપિંગ ધેમસેલ્ફ ઓલ ઓવર, અને મારા ટોટલી હાર્ટની અંદર શાંતિ, ગરમ, ઉષ્મા, ઉર્જા, નવા વિચારો ઓટોમેટિકલી ક્રિએટ થઈ રહ્યા છે અને સંતોષ, આ બધી વસ્તુ ઓટોમેટિકલી સ્થાયી થઈ રહી છે. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, ધેન લવ ઇઝ ઇન્સ્ટોલ એન્ડ રનિંગ. તો એનો મતલબ એવો થયો કે લવ તમારામાં ઇન્સ્ટોલ થઈ ગયો છે. લવ હિયર, હજી રિપીટ કરું છું, ગુડ થોટ્સ, સારા વિચારો, સારી લાગણી. તો હવે એનો મતલબ એવો કે તમારા માઇન્ડની અંદર સારા વિચારો ઇન્સ્ટોલ થઈ રહ્યા છે અને રનિંગ થઈ રહ્યા છે. એટલે કે ઇન્સ્ટોલ થઈ ગયા છે અને એના વિશે તમે સારું વિચારવા પણ લાગ્યા છો. યુ શુડ બી એબલ ટુ હેન્ડલ ઇટ ફ્રોમ હિયર. હવે તમે અહીંથી જ તમે એને ટેકલ કરી શકશો. અહીંથી જ તમારા માઇન્ડની અંદર બધી જ ક્લીન નીટ નવી સારા સદગુણોની ફાઇલ આવી ગઈ છે, વિચારો આવી ગયા છે. હવે એ સદગુણોને, સારા વિચારોને, સારી એક્ટિવિટીઝને, સારું કાર્ય કરવા માટેના વિચારો અહીંથી જ તમે ફોલો કરી શકશો. વન મોર થિંગ બિફોર આઈ ગો. બીજી એક મારે વસ્તુ તમને ખાસ કહેવી છે હું જઉં એની પહેલાં. તો કસ્ટમર કહે છે, યસ પ્લીઝ, તમે મને આટલું બધું મારી જાતને સુધારવા માટે, સાચા રસ્તે લઈ જવા માટે તમે મને સારામાં સારું ગાઈડલાઇન્સ આપ્યું છે. ભલે એ કોમ્પ્યુટરની ભાષામાં વાત કરી છે, પણ તમે મને હું મારું માઇન્ડ સારા રસ્તે લઈ જાઉં, રાઈટ ડાયરેક્શનમાં લઈ જાઉં, એના માટે તમે ઘણો બધો પ્રયત્ન કર્યો છે, તમે ઘણી બધી હેલ્પ પણ કરી છે. તો આ શ્યોર. બીજું તમારે મને શું કહેવું છે? કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ જે પ્રતિનિધિ છે એવું કહે છે, લવ ઇઝ ફ્રી વેર. લવ, સેન્ટિમેન્ટ્સ એકદમ ફ્રી વેર છે, તમને સરળતાથી મળી રહે છે. સારા વિચારો, સારું કાર્ય કરવાની પ્રેરણા એ તમને ઘણી બધી દુનિયામાં ઘણા બધા સોર્સ છે ત્યાંથી તમને મળી રહેશે. બી શ્યોર ટુ ગીવ ઇટ. ચોક્કસ રીતે તમે સારા વિચારો બીજા વ્યક્તિમાં અપલોડ કરો. એન્ડ ઇટ વેરિયસ મોડ્યુલ્સ ટુ એવરીબડી યુ મીટ. અને જ્યારે કોઈ પણ વ્યક્તિઓને તમે મળો છો તો એ બધી જ વ્યક્તિઓમાંથી સારા જે વર્ચ્યુઝ છે એ હંમેશા તમે કેચઅપ કરવાની વૃત્તિ રાખો. તો એટલા માટે કહે છે, તમને સારા થોટ્સ, સારા વિચારો, સારા કાર્ય કરવાની ઇન્સ્પિરેશન તમને ઘણી બધી જગ્યાએથી મળી રહેશે. જ્યારે તમે જે વ્યક્તિને મળો છો એ વ્યક્તિમાંથી સારા વર્ચ્યુઝ કેચઅપ કરો. they will in turn share it with other people. ચોક્કસ જો તમે સારા વિચારો બીજા વ્યક્તિઓમાં આપલે કરશો તો ચોક્કસ તમને સારા વિચારો સામેલી વ્યક્તિમાંથી તમને ઓટોમેટિકલી મળી રહેશે. જો તમે જેવા સારા વિચારો મેળવો છો એવા સારા વિચારો તમે બીજાને આપલે કરો. they will turn share it with other people and they will return some really neat modules back to. તો એનો મતલબ શું થયો છે? તમે તમારા વિચારો, તમારા થોટ્સ, તમારું થિંકિંગ જો સારું રાખશો તો ઓટોમેટિકલી તમારામાંથી કોઈ વ્યક્તિ ઇન્સ્પાયર્ડ થશે. જે રીતે બીજામાંથી કોઈ વ્યક્તિ ઇન્સ્પાયર થાય છે, એઝ ધ સેમ વે તમે પણ બીજી વ્યક્તિમાંથી સારી રીતે ઇન્સ્પાયર થશો. વિલ રિટર્ન સમ નીટ મોડ્યુલ્સ બેક ટુ કસ્ટમર. આઈ વિલ, ચોક્કસ
તમે જે મને કીધેલું છે એ પ્રમાણે. તો હવે ટૂંકમાં તમને સમજાવું આ શું કહેવા માંગે પેરેગ્રાફ. જો તમે તમારું વર્તન બીજા પ્રત્યે સારું રાખશો તો બીજા વ્યક્તિ તમારા પ્રત્યે વર્તન સારું રાખશે. જો તમારા વિચારો બીજા વ્યક્તિઓ માટે વિચારો સારા હશે તો ડેફિનેટલી બીજા વ્યક્તિઓ તમારા માટે સારો વિચાર રાખશે. જો તમે બીજી વ્યક્તિને માન આપશો તો જ એ વ્યક્તિ તમને માન આપશે. કારણ કે માન ક્યારે મળે? જ્યારે તમે કોઈ વ્યક્તિને માન પ્રેમથી આપો છો ત્યારે. તો મતલબ શું છે? જેવું તમે આપશો એવું તમે સામે મેળવશો. આઈ વિલ થેન્ક યુ ફોર યોર હેલ્પ. તમે જે મારી મદદ કરી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ફર્સ્ટ યુનિટ મીન્સ એન્ડ આવે છે, કમ્પ્લીટ થાય છે.